नमस्कार विद्यार्थी मित्रों, अरविंद जीवाभाई प्राथमिक शाळाना ऑनलाइन एज्युकेशन में आपनुं स्वागत छे। विषय विज्ञान धोरण 8 प्रकरण 2 सूक्ष्मजीवो शत्रु के मित्र। आपणे पाठनी शुरुआत में सूक्ष्मजीवोना उपयोग विषे समझी गया था। तो सूक्ष्मजीव आपणने विविध रीते उपयोगी होय छे, जेम के दूधमांथी दही बनावा माटे, बेकरी उद्योगों में, डेरी उद्योगों में, तेमज औषधों बनावा माटे, साथे साथे केटलीक प्रकारना दवाओ बनावा माटे पण आपणे आ सूक्ष्मजीवोनो आपणे उपयोग करता होईए छीए। हवे आपणे खास करीने सूक्ष्मजीवोनो उपयोग रसी बनावा माटे पण करी शकता होईए छीए। तो पहला तो ए जोईए के रसी शुं काम आवे छे। જ્યારે કોઈ રોગના જીવાણુઓ એટલે સૂક્ષ્મજીવો આપણા શરીરની અંદર પ્રવેશી જાય છે ત્યારે તેને લડત આપવી ખૂબ જ જરૂરી હોય છે, અને એ શરીર એને લડવા માટે એન્ટીબોડી ઉત્પન્ન કરે છે। પરંતુ આ એન્ટીબોડી ત્યારે જ ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણે રસી લીધેલી હોય ત્યારે। કોઈપણ રોગકારક સૂક્ષ્મજીવો સામે લડવા માટે રસી લેવી ખૂબ જ જરૂરી હોય છે। शरीर ने पण याद रहे छे के सूक्ष्मजीव ज्यारे आपणा शरीर में प्रवेशे तो तेज एंटीबॉडी वडे तेने सामनो करी शकाय छे। पण आ एंटीबॉडी त्यारे ज उत्पन्न थई शके कि ज्यारे ए प्रकारनी आपणे शरीरनी अंदर रसी लीधेली होय। तो रसी न लीधेली होय तो ए प्रकारना एंटीबॉडी छे ए सूक्ष्मजीव सामे लड़वा माटे तैयार थता नथी, बराबर छे। तो आपणे बाळपणथी ज विविध प्रकारना रोगो सामे रसी लेता होईए छे। આપણે પોલિયો સામે, અછબડા સામે, એ વિવિધ પ્રકારના જે રોગો છે, વાયરસથી થતા રોગો, એ રોગો સામે રક્ષણ મેળવવા માટે આપણે રસી લેતા હોઈએ છીએ। અને જે રસી આપણે લઈએ છીએ એ રસી આપણા જીવનની અંદર ગમે ત્યારે આ જે સૂક્ષ્મજીવો આપણા શરીરની અંદર દાખલ થાય તો એ સામે લડી શકતા હોઈએ છીએ। તો ખાસ કરીને જે આ રસી છે શેમાંથી બનાવવામાં આવે છે, તો આ રસી છે મૃત્યુ અથવા જે નિષ્ક્રિય પામી ગયેલા સૂક્ષ્મજીવો છે એના શરીરને દાખલ કરવામાં આવતા હોય છે। તો એના દ્વારા આપણે બનાવવામાં આવતા હોય છે, એ નિષ્ક્રિય કે થઈ ગયેલા સૂક્ષ્મજીવો દ્વારા બનાવવામાં આવતા હોય છે, તે શરીરની અંદર દાખલ કરવામાં આવે તો તે શરીરમાં લડત આપી શકે છે અને એન્ટીબોડી ઉત્પન્ન કરીને પોતે રોગના જીવાણુઓ છે, રોગકારક સજીવો છે એટલે સૂક્ષ્મજીવો છે એ શરીરમાં દાખલ થયેલા હોય તો એ સમયે પોતે નષ્ટ પામી જતા હોય છે। પરંતુ શરત એક જ છે કે એ રસી તૈયાર આપણી હોવી જોઈએ અને તે લીધેલી હોવી જોઈએ, અને આ એન્ટીબોડી શરીરમાં માટે બનેલા રહેતા હોય છે। કારણ કે આપણે શરીરની અંદર એકવાર રસી લીધા પછી જીવનમાં ક્યારેય પણ કોઈ પ્રકારના આવા જે રસી લીધેલી હોય અને એના જે રોગના કારક સૂક્ષ્મજીવો છે એ દાખલ થાય તો ક્યારે એ શરીર છે એની સામે એન્ટીબોડી તરત જ ઉત્પન્ન કરી નાખશે અને એની સામે પોતે લડી શકશે અને રોગના જીવાણુઓને નાશ પામશે। તેથી રોગકારક સૂક્ષ્મજીવોથી આપણે લાંબા સમય સુધી બચી શકતા હોઈએ છીએ, આખું જીવન એમાંથી બચી શકતા હોઈએ છીએ। તો આ પ્રકારે રસી પોતે કાર્ય કરતું હોય છે। તો ભવિષ્યમાં પણ આપણને એ રસી લેવાની જરૂર પડતી નથી જો એકવાર રસી આપણે લીધી હોય તો। ખાસ કરીને જે રસી છે આપણે કોલેરા સામેની રસી, ટ્યુબરક્યુલોસિસ સામે રસી, સિતરા નામના રોગ છે એ સિતરા સામેની રસી, કમળો છે એ કમળો જેવા રોગો થયા છે એ રોગો સામેની રસી માટે પણ આપણે રસીઓ ઉત્પન્ન કરીને આપણે લઈ શક્યા છે, અને ભવિષ્યમાં પણ આવા રોગો થાય તો એની સામે આપણે બચી શકતા હોઈએ છીએ। બીજી વાત કરીએ તો સિતરા નામની જે રસી છે એ વિશ્વવ્યાપી અભિયાન ચાલવામાં આવ્યું છે, એના કારણે સિતરા નામનો રોગ આપણે વિશ્વમાંથી નાબૂદ કરી નાખ્યો છે, બરાબર છે। એ ત્યારે શક્ય બન્યું કે જ્યારે આપણે એની રસીની શોધ કરી ત્યારે। પરિણામ સ્વરૂપે વિશ્વમાં મોટાભાગનો જે રોગ છે એટલે કે સિતરાનો રોગ છે એ પણ આપણે દૂર કરી શકતા હોઈએ છીએ। આજકાલ સૂક્ષ્મજીવોમાંથી જ રસીનું ઉત્પાદન કરવામાં આવે છે, એટલે કે જે રસી છે, જે રોગ થયો છે એની સામે જ એવા જ પ્રકારના સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીને
આપણે એની રસી મેળવી શકતા હોઈએ છીએ. એ શરીરમાં દાખલ થાય તો એની સામે એ રસી એન્ટીબોડી ઉત્પન્ન કરીને એની સામે લડી શકતા હોય છે. તેનાથી મનુષ્ય અને પ્રાણીઓને અનેક રોગોથી આપણે બચાવી શકતા હોઈએ છીએ. બરાબર છે. હવે આપણે જે રોગ છે એ મનુષ્યમાં પણ થાય છે, પ્રાણીઓમાં થાય છે અને વનસ્પતિમાં પણ એ સૂક્ષ્મજીવોથી થતા રોગો આપણે જાણીશું. હવે સૂક્ષ્મજીવોનો ઉપયોગ છે જમીનની ફળદ્રુપતા વધારવા માટે. આપણે બધા જાણીએ છીએ કે કેટલાક પ્રકારના જે બેક્ટેરિયા હોય છે, બરાબર છે, એ જમીનની અંદર રહેલા હોય છે, કોઈપણ વનસ્પતિના મૂળની અંદર પણ રહેલા હોય છે. તો એવા પ્રકારના જે બેક્ટેરિયા છે અને નીલ છે, નીલ હરિત લીલ છે, પોતે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનના સ્થાપન કરવા માટે જવાબદાર હોય છે. બરાબર છે. બેક્ટેરિયાની વાત કરીએ તો રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે, એ રાઇઝોબિયમના બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન વાયુનું શોષણ કરે છે અને શોષણ કરેલા જે નાઇટ્રોજન વાયુ છે એ જમીનની અંદર પોતે સ્થાપન કરવા માટે જવાબદાર હોય છે. એટલે ધીમે ધીમે જમીનની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધારશે અને જરૂરી જે પોષણ છે એ પોતે વનસ્પતિને પ્રાપ્ત થતું હોય છે. તો આમ જમીનની ફળ માટે એ બેક્ટેરિયા જવાબદાર હોય છે. આ પ્રકાર જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે જેને કારણે જમીનની અંદર ફળદ્રુપતામાં પણ વધારો થતો હોય છે. જ્યારે પાકને પોષક તત્વોની જરૂર પડતી હોય છે ત્યારે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો એની અંદર મળી જતા હોય છે. આવા સૂક્ષ્મજીવો છે સામાન્ય રીતે નાઇટ્રોજનના સ્થાપક તરીકે ઓળખીએ છીએ. બરાબર છે. એ નાઇટ્રોજન પોતે એની અંદર જમા થતા હોય છે. આ ચર્ચા કરીએ. સૂક્ષ્મજીવોનો ઉપયોગ પર્યાવરણનું શુદ્ધિકરણ માટે પણ થઈ શકે છે. તો કેટલીક વખત આપણે જોઈએ છીએ જમીન ઉપર સડી ગયેલા વનસ્પતિના ભાગો હોય છે, મૃત પ્રાણીઓના પણ ભાગો હોય છે. તો આવા મૃત ભાગો જે શરીરના ભાગો છે એ કાર્બનિક દ્રવ્યોનો મોટો જથ્થો જોવા આપણને મળતો હોય છે. એ કાર્બનિક જથ્થો હોય છે પરંતુ એ જટિલ સ્વરૂપમાં હોય છે અને જટિલ સ્વરૂપમાંથી જે બેક્ટેરિયાને ફૂગ છે એટલે સૂક્ષ્મજીવો છે જટિલ સ્વરૂપમાંથી પોતે સરળ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે ખૂબ જ જવાબદાર હોય છે. બરાબર છે. તો પર્યાવરણનું શુદ્ધિકરણ માટે પણ આ સૂક્ષ્મજીવો ભાગ ભજવે છે. કેવી રીતે ભાગ ભજવે છે એ આગળ જોઈએ. તો કેટલાક સમય સુધી સમય પછી છે શું થઈ જાય છે, લુપ્ત થઈ જાય છે. દાખલા તરીકે કોઈ પણ જમીન ઉપર કોઈ મરી ગયેલું પ્રાણી પડ્યું હોય તો આપણને શરૂઆતના સ્ટેજની અંદર આપણને વાસ મારતી હશે, કારણ કે એ સમય દરમિયાન જે સૂક્ષ્મજીવો છે બેક્ટેરિયા હોય છે એનું વિઘટન કરતા હોય છે અને થોડા સમય પછી તેમાંથી શરીર ઉપર કશું આપણને દેખાતું નથી હોતું. બરાબર છે. એમાંથી વાસ પણ જતી રહેતી હોય છે. તો આ શું થઈ ગયું, એ બેક્ટેરિયા દ્વારા વિઘટન થઈ જતું હોય છે અને જરૂરી જે પોષક દ્રવ્યો છે એ બેક્ટેરિયા દ્વારા જમીનમાં જતા હોય છે. ત્યારબાદ તે પોતે એના જટિલ સ્વરૂપમાંથી એ કાર્બનિક પદાર્થોને પોતે પ્રાણીઓને સરસ પદાર્થોમાં ફેરવવામાં મદદરૂપ કરે છે અને એ પોષણ મેળવીને પોતે જમીનની અંદર જતા રહે છે અને બાકીનો જે નકામો કચરો છે એ વાતાવરણમાં જતો રહેતો હોય છે. આમ આ રીતે જે નકામા પદાર્થ છે એ રીતે નિકાલ કરવામાં આવે છે અને ત્યાર પછી પર્યાવરણને શુદ્ધ કરવામાં આવતું હોય છે. આ પદાર્થ વનસ્પતિઓ તથા પ્રાણીઓમાં પુનઃ ઉપયોગમાં પણ લઈ શકે છે. દાખલા તરીકે જે બેક્ટેરિયા છે એમાંથી મરી ગયેલા પ્રાણીઓનું માંથી પોષણ મેળવી લીધું હોય અને એ પોષક તત્વો લઈને જમીનમાં જાય તો જમીનમાં પણ એ પોષક તત્વોના પ્રમાણમાં વધારો કરે છે અને જરૂરી પોષક તત્વો છે પોતે નવી વનસ્પતિ આપણે ઉગાડીએ છીએ એને પણ પૂરતા પ્રમાણમાં પોષક તત્વો પ્રાપ્ત થતા હોય છે. આમ જે પોષક તત્વો છે એકદમથી આવતા જતા રહેતા હોય છે. આવી રીતે આપણે પર્યાવરણનું શુદ્ધિકરણ કરી શકીએ છીએ, સાથે સાથે એમાંથી પોષક તત્વો પણ કાર્બનિક તત્વો પણ આપણે મેળવી શકતા હોઈએ છીએ. તો આમ હાનિકારક અને જેમ દુર્ગંધ મારતા જે પદાર્થો છે એ વિઘટન માટે સૂક્ષ્મજીવોનો જ ઉપયોગ કરીને આપણે પર્યાવરણને શુદ્ધ કરી શકતા હોઈએ છીએ. તો આજે આટલું રાખીએ છીએ. આભાર.